તો શું કે ફિટનેસની પબ્લિક, હું છું મિલન દોડિયા અને તમે જોઈ રહ્યા છો ભાઈઓની ચેનલ ગુજ્જુ ફિટનેસ. સૌથી પહેલાં તો હું દિલથી માફી માગવા માગું છું, કારણ કે આપણે જે 90 દિવસની આપણી જે સિરીઝ ચાલુ કરી હતી બોડી બનાવવાની, એ મેં પૂરી નથી કરી. એટલા માટે સોરી યાર, માફ કરી દેજો. મારા હાથમાં ફ્રેક્ચર જેવું થઈ ગયું હતું એટલા માટે. તો આપણે જલ્દીથી ચાલુ કરી દઈશું. હું જ્યારે મારી કોલેજ ચાલુ થશે, એવું કહેવામાં આવે છે કે 1 સપ્ટેમ્બરથી ચાલુ થઈ જશે કોલેજ, તો ત્યારથી હું તમને પાછી આખી સિરીઝ ચાલુ કરી દઈશ. તો આજે હું તમને શીખવાડવાનું છે 10 પ્રકારના પુશઅપ્સ. પુશઅપ્સ આપણે એવું છે કે એક જ પ્રકારના હોય છે, પણ એવું નથી. 10 પ્રકારના અલગ અલગ પુશઅપ્સ હોય છે જે તમે ક્યારેય જોયા નહીં હોય. તો આજનો વિડીયો ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે, ખૂબ જ મજા આવશે અને કંઈક તમને નવું શીખવા પણ મળશે. એની પહેલાં વિડીયો સ્ટાર્ટ કરીએ એની પહેલાં મારા એક સબસ્ક્રાઈબરે મને વિડીયો મોકલ્યો હતો ઇન્સ્ટાગ્રામ ઉપર, જેણે મને કહ્યું હતું કે ભાઈ, હું એ ફિટનેસની બાબતમાં જાગૃત છું, એક્ટિવ છું, મારો વિડીયો છે તું જો, અને મિલનભાઈ તમને જો વિડીયો સારો લાગે તો તમારી ચેનલ ઉપર તમે નાખજો. તો અત્યારે હું એક વિડીયો ચલાવી રહ્યો છું જે એક મારા સબસ્ક્રાઈબરે મને મોકલ્યો હતો. તો પહેલાં વિડીયો જોઈ લ્યો. તો આ વિડીયો તમે જોઈ લીધો હશે, કેવું લાગ્યો કોમેન્ટમાં લખજો. અને જો તમારે પણ મારી ચેનલ ઉપર તમારો વિડીયો મોકલવો હોય તો તમે પણ આજે જ એક ફિટનેસની બાબતનો વિડીયો બનાવો. પુશઅપ્સ કરો, પુલઅપ્સ કરો, કોઈ પણ વર્કઆઉટ કરો, વિડીયો બનાવો, મને ઇન્સ્ટાગ્રામ ઉપર મોકલો. જો મને સારું લાગશે તો હું મારા નેક્સ્ટ વિડીયોમાં તમારી ક્લિપ એડ કરી દઈશ. હવે જોઈએ આપણે 10 પ્રકારના પુશઅપ્સ, જે હું તમને અત્યારે કરીને બતાવીશ, જે તમને ખૂબ જ મજા આવશે કરવામાં અને ઘણું શીખવા મળશે જો તમે ફિટનેસની બાબતમાં જાગૃત હોય તો. ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ.
10 પુશઅપ્સ જે હું તમને શીખવાડવા માંગતો હતો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ આગલા વિડીયોમાં. ત્યાં સુધી બાય. ધ્યાન રાખો પોતાનું અને વિડીયો જોવા બદલ થેન્ક યુ.